हिंदू हमें सब हिंदू मिला अरे आर्य संतान छे તમામ ભલાઈ કોમના બહુ હિંદુ કામ છે જીવ્યા અમર સચ્ચાઈ પર ધર્મ પરમ શાન છે ગૌરવ અમારા ધર્મનો ને દેશ હિન્દુસ્તાન છે જોયું મોહમ્મદ ખાન આ એક કંગાળી આત્મા પર કેટલી ખુમારી છે તેને પાક ઇન્સાનની બદસૂરત બનાવો એના દેહ પર ચાબુ કરી મારો ચલાવો ઓ કમલસિંહ ઇન્સાન તમારી વીરતા
કટથી લજવાય છે આ રોના કામને અજમાવનારા આપ છો ઘોડી પ્રજાના રખવાને મારા આપ છો આપ પણ પોતી રહે આવા અરબત કામ પર સ્ત્રીઓ પણ ખૂબ છે જગતમાં આપ તમારા નામ પર કોઈ ભગત સુમરો અમાર ચોરનો વૃત અમાત્ય હા સુમરો ભગત જેની રગે રગમાં રમી રહ્યા છે વીરતાના ઘર લીસાવા દિન આવા નિર્દોષ અને ગરીબ પ્રજા પર જુલ્મ કરવા બદલ તમારી પાસેથી જવાબ લેવા સુમરો આવ્યો છે જવાબ અને તે મારી પાસે લેવાનો આ વૃદ્ધ સુમરો આવો શેની ગુફામાં શ્યારો પરંતુ યાદ રાખ સુમરો સાપ ને છછડવાથી જે નિવૃત્તિ થાય સિંહને જગાડવામાં પ્રાણ તે પલમાં હરે અંગારની જોડો થકી આથી આકાશે તળે તો તળે તળુતા શું ગજ્યું કે આગમાં કૂદી પડે એની સાબિતી બતાવવા માટે અત્યારે હું અહીં આવ્યો છું હું પણ ભાગ્યશાળી કે મારા દેશ માટે મારા ધર્મ માટે અને ક્ષત્રિયોની દેશ માટે તમારી સાથે ભેટો કરવાનો મને સોનેરી સમય સાંભળ્યો છે અને આપ એ પણ ન ભૂલો કે નથી આ કાયમ કણું જુદ્ધ પરંતુ સુમરાથી કામ છે બધી શૃંગારના ટોળા સામે સિંહથી સંગ્રામ છે આ રગે રગે રમી રહેલા વીરતાના કામ છે આ ભૂમિ છે અમારી ત્યાં તમારું શું કામ છે આ માત્ર મુકાબલો કરી રહેલા સુમરા આ તમારા સવાખાન ખોટા છે મહાન સંતન સામે શિર ઊંચું રાખવામાં ના જરા માલ છે અને તમે પણ યાદ રાખો કે હિન્દ ભૂમિમાં રહી અને વેર બંધોમાં તમારા પણ પરિણામ ભયંકર છે આ અમારી માતૃભૂમિની રક્ષા માટે અને આર્ય ધર્મ સાચવવા માટે માથાના મોગા મોલ ચૂકવનાર આ વીર હાર્યો તલવારનો જવાબ તલવારે જ આપશે જેને લઈ આવ્યા તમો સત્કાર તલવારે થશે સર્વ કલા સમરમાં સુમરા હાજર થશે આવ્યા પરિચય હોત તે પૂરી થવી મુશ્કેલ છે બચા તણી બાકી નથી ખાના સાથે ખેલ છે વાહ વાહ અમારી તો કઈ હાલત છે વૃદ્ધ થયો છતાં પણ યુદ્ધ ખેલવાના કોર છે પરંતુ સુમરા તને તમારા દેશને અને બરબાદ કરવાને જાઓ છો વૃક્ષ રોપી વિશ્વને અમૃત ફળને ચાહો છો જવાળા સળગશે જોતી તો ખજાનો ખાલી થશે તારે થશે દેશ ને સતો શૌચાલય થશે એ તમારી ભૂલ થાય છે દિલીસા ખરાવી મળતો તો આગળ આવેલી તકને વધાવી લેવા મત પોતાની મહાનતા માને છે સિંધુ નદીના નીર પાછા હિમાલય ચડતા નથી તારા ખરા પૃથ્વી પર તે આબમાં વળતા નથી પડે છે ચડનાર વિકલ્પ પાયલા પડતા નથી માથા પડે છે મર્દના મર્દના પડતા નથી તો તમારા માથા મારી ખંજરની ધાર પર ચડશે કોસ્યા અલ્લાહુ અકબર અરે આ શું પ્રતાપી પિતા ભૂગર્ભદેવનો સાથ કોણે કર્યો અરે ઓ દિલ્હી સાહેબ હવે ત્યારે તું પણ યાદ રાખજે કે આ વેરનો બદલો વેરથી લેવામાં આવશે જોયા હશે કોઈ ભામટા ફરજી તો બેટ્યા નથી નિખ્યા હશે કોઈ કાયરો રણવીર તો બેટ્યા નથી શિયાળમાં જોયા હશે પણ કેસરી બેટ્યા નથી બેટ્યા હશે કોઈ પામરો પણ સોમરા બેટ્યા નથી કોઈ ભૂગર્ભદેવનો કુમાર હા હા સુમરા વંશનો બાળ અને ખીજી વંશનો છેદ કરનાર વિકરાળ યાદ રાખજો તલવારથી તો ડંખ ખેલાશે યુદ્ધના મેદાનમાં ટુકડા થશે તમ દેના સમ્રાટના તોફાનમાં શમશેર થશે વીજળી ગણગોર કરશે ગર્જના તલવારથી તલખા જણાય એ ડાળ જોજો મર્દના તો એક તુચ્છ બાળક તારામાં હાથ ખુમારી એ અમારી પુનિત અને પવિત્ર દેશ પ્રત્યેની જવાબદારી છે દિલ્હી શાહ ખરી વસ્તુને આપ ભૂલી જાઓ છો કે શ્રીના બાળ તેસું હરણથી ડરશે સાગર તરે સેજમાં તેસું જનથી ડરશે ફેટો કરે ગજરાજથી તેસું તરણથી ડરશે સુમરા સમરમાં તેસું મરણથી ડરશે મરવા તમને હાથ છે તાકરીય જામ છે સિંધની શક્તિ તનો છાનો હવે સંગ્રામ છે તરસે જામા કરી પ્રલય કર અલ્લાહુ અકબર
માતા થઈથા માં સજાવ તલવાર આવે છે રણચંડી તમ લોહીની પીનાર આવે છે જવાબ લેવા ઝુમરો આનાર આવે છે જવાબ તમારા શિરવા રક્ષણ આવે છે રંગમહાલની રમણીય પરણ મેદાને આવે છે એક તુચ્છ ખાકરની ખિસકોલી ત્યાં ફરી ધરને જગાવે છે ઓ માન ભૂખ્યા અલાઉદ્દીન ખૂની તો અબ્રાહમાને કહેવાતી અબ્રાને ભૂલી જાય છે સામાને કહેવાતી નદી જ્યારે ઉભરાય છે ત્યારે મોહન પર્વતને ભેટી પોતાનો માર્ગ સાફ કરતી જાય છે યાદ રાખ કે કૌરવ કેરા માનને હનાર તે અબ્રા હતી લખા લૂંટાણી પરવણી એ ધન કી અબ્રા હતી બ્રહ્મા હરિહરને બનાવ્યા બળ તે અબ્રાએ મહિષાસુર મર્દની સવાર તે અબ્રાએ ઝુકાવે શીશ બીરુના પીડી જા હમ અબ્રાએ સસેના કામ મદ્રાસી કર્યાએ કામ અબ્રાએ પાણીમાં રહેનાર કોમલ માછલી મહાન પર્વત સામે થવા જાય છે તડકામાં મુરઈ જડે કોમલ પુષ્પ મહાવૃક્ષ સામે થવા જાય છે છતાં એના પ્રભાવને નહીં જાણનારા દિલીસા કોમર ગણાતી માછલી પ્રચંડ પાણીના પૂરમાં સામે ધસી જાય છે ત્યારે મહાન ગણાતો હોય માતંગ પ્રચંડ પાણીના પૂરમાં પાછો ધકેલાઈ જાય છે નાશ કરવા અસુરોનો આવી રહેલો ચંડિકા મહિષાસુરને સહારવા આવી રહેલો ચંડિકા મારા બનાવી મસ્તકોની ચરણ તીરણ ચંડિકા લોહીના ખપ્પર ભરી રખેલ તીરણ ચંડિકા રાણી વાસમાં રાજસી અસંગ તબલા સત્તા તળી શમશેર તેને ઓળવી મુશ્કેલ છે જીવન જ્યોતિ તમારી સંભાળવી મુશ્કેલ છે અરે કરી સિંધ એસો બાર કોના ખેત છે પાત્ર રક્ષે નહીં પથ્થર બાંધેલ છે સુમરાને જીતવામાં જિંદગાની હોય જશે પાછા સીધાવા માંડમાં આશા અધૂરી રહી જશે માગી આસો મોતને સામે જુઓ તૈયાર છે દેશ રક્ષા કર સામે વીરની તલવાર છે ધન્યવાદ જય મા કાળી પરાકર કોટના રાજ્ય ભયાતો અને પ્રજાજનો પરમ કૃપાળુ પરમાત્માની સંપૂર્ણ દયાથી અને સુમરા સુબુદાના પરાક્રમથી આપણો દેશ આબાદ રહ્યો અને દિલ્હીના ખુલ્લી ખેતીવાસમાં અલાઉદ્દીનનો પરાજય થયો પરંતુ અફસોસ માત્ર એટલો જ છે આપણા પ્રતાપી રાજા મુગલદેવ દુશ્મનોના હાથે વીરગતિ પામ્યા તો હવે એ છૂની પડેલી રાજ્યગાદી ઉપર રાજ્ય તિલક કોને જેણે દેશ સાથ હૈયામાં રાખી દુશ્મનોને મારી હટાવ્યા એવા વીર ધોળારાજને આપણા રાજપૂતોની પ્રણાલિકા પ્રમાણે પાટવી કુમાર ચનેસર રાજ્યના ખરા હકદાર ગણાય તો રાજ્ય તિલક તેમને જ કહે તો પછી ધોળારાજને અન્યાય કર્યો કહેવાય ચનેસર પાટવી કુમાર ખરા પરંતુ લુહાર જાતિની હલકા કુળની માતાનો પુત્ર છે જ્યારે ધોળારાજ તો શુદ્ધ સુમરી રાજપૂતાણીના ખૂંટે જન્મ્યા છે અને એ આ બે ચેપનો સાચો મોતી છે જેને રણ હાકે સમરમાં પાપીઓના પદ પ્રહારે કચડાતી જાનમાલ અને પ્રજાની આબરૂ બચાવી છે તો રાજ તિલકનો માન વીર ધોળારાજને સોંપાય તેમાં જ સુમરા વંશની શોભા છે પરંતુ ભાઈ ભાઈ વચ્ચે વેરના બી રોપાશે એનો વિચાર પ્રથમથી જ કરવાનો છે કારણ કે આ તો હકનો પ્રસંગ છે વિચાર કરીને જ જવાબ આપજો અમાત્યજી વિચાર કરો કે વાત વાતમાં જો માતાની સલાહ લેવા જાય એવો માવડિયો રાજા સિંધુ દેશને નહીં પોસાય તો મોટા ભાઈ ચનેસરને અન્યાય કર્યો કહેવાય કારણ કે પાટવી કુમાર બાજુએ રહી જાય અને રાજ્ય ગાદી ફટાયાને કેમ સોંપાય એમ કરવાથી રાજ્યમાં અંધેર ફેલાય અને વળી રાજ્ય તિલકનું માન મોટાને સિરે જાય તેમાં સુમરા વંશનું કલ્યાણ છે એમ માનવું અસંભવિત છે ધોળારાજ
પ્રજાની અરે આ શું ઉમરકોટનો તાજ અને મારા ભાઈ જોધાના મસ્તક પર પધારો મોટા ભાઈ. જોઈ તારી સફાઈ કહે દોદા કોને કહેવાતી અને કોની પહેલાથી ઉમરકોટનો રાજા બની બેઠો. મોટા ભાઈ, પ્રજા મતને માન આપી અને રાજ્ય દુરા સોંપાય છે, પરંતુ ખરા રાજા તો મારા મોટા ભાઈ છે. હું આપણા પ્રતાપી પિતા મુગલદેવનો સોગંદપૂર્વક કહું છું કે તમારા માન અને મર્તબામાં લેશ પણ ખામી નહીં આવે. જોધા! એની ખાતરી રાખજો. જોધા તમાચું મારી મોઢો લાલ રાખતા ચરસર શીખ્યો જ નથી. વળી પાર્થિકનો મારો હક ગુમાવી તારા ફેંકેલા ટુકડા ઉપર મહેરબાની પર સંતોષ માનું અને છત પ્રપંચ બાજી ગોઠવી બિછાવ્યો આ ઝાડ છે એ ઝાડમાં સાંકળવાને તે જમાવ્યો તાર છે. મુક્તિ મીઠું બંધે પણ અંતરે કાળા છે. ભાઈ કરાસુ આગમાં તું ક્રૂર કાર્ય નગ છે. તેને સાથ પવિત્ર એવા સુમરા વંશમાં જેના પી વાવી અમૃતની આશા રાખવું વર્ત છે.